અમદાવાદમાં એક ડોક્ટર મા બાપે પોતાના 8 વર્ષના દીકરાને પૂછ્યું કે અમે જયારે મોટા થઈશું ત્યારે તું અમારી સંભાળ રાખીશ ને. સાંભળજો, ડોક્ટર મા બાપ પોતાના 8 વર્ષના છોકરાને પૂછે છે. એ સમયે છોકરો જવાબ આપતા કહે છે, ડેડી ધેટ આઈ વિલ હેવ ટુ આસ્ક માય વાઇફ, મારે મારા ઘરવાળાને પૂછવું પડે તમને રાખવા કે નહીં. જેને મૂછનો દોરો પણ નથી ફૂટ્યો એ કહે છે, મારા ઘરવાળાને મારે પૂછવું પડે. આ સમાજની પરિસ્થિતિ છે. શા માટે આવા પ્રશ્નો સર્જાય છે? જે દેશમાં શ્રવણ થયો એ જ દેશમાં આવી પરિસ્થિતિ કેમ? કારણ કે પાયામાં ખોટ છે. કંઈ સંસ્કાર આપી શક્યા નથી, એનું કોઈ જતન કરી શક્યા નથી. વધારે પડતો વિશ્વાસ, બીજું બધું આપે, એને સંપત્તિ આપે પણ સંસ્કાર ના આપે. એક ઘરના ફળિયાની અંદર વાવેલા છોડનું આપણે જતન કરીએ, ક્યારાની અંદર તુલસી વાવી હોય એનું જતન કરીએ, મેદી વાવી હોય તો એને કાપે કે મેદીના પાંદડા વધી ગયા છે એને કટિંગ કરવું જોઈએ, પણ આપણા ઘરમાં આપણા છોકરાના વાળ વધી ગયા છે ને એનું કટિંગ કરાવવું જોઈએ એવો વિચાર આવે છે? એને ઓછા કરાવવા જોઈએ, એને થોડો કંટ્રોલમાં રાખવો જોઈએ, એનો વિચાર આપણને ન આવે? વધારે પડતો ઘણીવાર વિશ્વાસ મૂકી દઈએ. બોમ્બે હું પારણ કરવા આવ્યો ને, તારે એક ભાઈના ઘરે પધરાવણી અમે ગયા હતા, અને પછી એના છોકરાના હાથની અંદર મોબાઈલ હતો. હું 2003માં કે ત્યાં આવ્યો હતો, અને પછી એ છોકરાના હાથમાં મોબાઈલ હતો, એટલે મેં આજથી 4-1 વર્ષ પહેલા મોબાઈલ, અને એ 10મા ધોરણના છોકરાના હાથમાં, એટલે મેં એને બાપુજીને પૂછ્યું કે મોબાઈલ રાખવાની શું જરૂર છે? એ કે સ્વામીજી આપણે પૈસા છે, ભલે મોબાઈલ રાખતો કે ભણે છે ને, એ બાને ભણે તો છે કે સ્વામી મોબાઈલ રાખીને. એટલે મેં પેલા છોકરાને પૂછ્યું કે મોબાઈલ રાખવાની તારે જરૂરિયાત શું છે? એ કે સ્વામીજી હું ટ્યુશનમાં જઉં, 10મા ધોરણમાં છું એટલે, અને ટ્યુશનના ટાઈમ બદલાય તો મારો મિત્ર મને ફોન કરીને કહી દે કે આજે ટ્યુશનનો ટાઈમ બદલાયો છે, એટલે તું ના આવતો એટલો મારે ધક્કો ના થાય, ધક્કો ના ખાય મારો ટાઈમ ના બગડે, પેટ્રોલ બચે. કેટલો બધો લાભ આ મોબાઈલથી થાય છે. આવી બધી વાતો એણે મને કરી. એ તો જાણે એમ જ જાણતો હશે કે હું અંગૂઠા છાપ છું. આપણે કંઈ ભણેલા જ ન હોઈએ ને કે ટ્યુશનના ટાઈમ ક્યારે બદલાય આપણને ખબર જ નહીં પડતી હોય. પછી મેં એને કીધું કે મોબાઈલ તારો મારા હાથમાં આપતો જોવા તો આપ. એટલે મોબાઈલ જેવો મેં હાથમાં લીધો, ન કરે નારાયણ ન કરે સ્વામિનારાયણ, અને મોબાઈલ એ વાઇબ્રેટિંગ મોડ પર હતો ને અચાનક માતાજી આવ્યા, હલવા લાગ્યો મોબાઈલ હલ્યો, સ્ક્રીન પર એક વાક્ય લખેલું આવ્યું. સ્ક્રીન પર વાક્ય હતું, મેં વાંચ્યા પછી એની કાનની બૂટ પકડી, પેલા છોકરાની ને એના બાપની બંનેની. સ્ક્રીન પર વાક્ય હતું, ઈશા કોલિંગ યુ. એટલે મેં પેલા છોકરાને પૂછ્યું, હુ ઇઝ ઈશા? એટલે એ નીચું જોઈ ગયો. પછી મેં એના બાપુજીને પૂછ્યું, હુ ઇઝ ઈશા? તમારી પુત્રવધુનું નામ છે? સગાઈ કરી રાખી છે? આ પુત્રવધુ છે? એટલે એના બાપ પણ નીચું જોઈ ગયા. પછી મેં કીધું, તમારા દીકરાને ટ્યુશનના ટાઈમ બદલાય એટલે મોબાઈલ રાખે છે કે ચોપાટી ઉપર કે બગીચાની પાળી પર બેસવાના ટાઈમ બદલાય એટલે મોબાઈલ રાખે છે? સહેજ વિચાર ક્યારે કરીએ છે ખરા? બીજું બધું આપીએ છે, બીજું જતન થાય છે, આ જતન નથી થતું એટલે પ્રશ્ન ઉભા રહે છે. સમાજમાં મુખ્ય ખોટ આ છે. તો ધર્મ દેવતાના પિતા શ્રી બાલ શર્માએ કરી શક્યા હતા, એને પહેલેથી આ સંસ્કાર આપી શક્યા હતા, અને વિશેષ દ્રઢતા કરાવતા પોતે કહે છે, મદ્યમ માંસમ પારદાર્યમ સ્તૈન્યમ સ્વપ્રહિંસનમ જાતિ ભ્રંશ કરમ કર્મ સર્વથા દૂર તહ ત્યજે. હે પુત્ર, મદ્ય અને માંસનો તું હંમેશા ત્યાગ રાખજે. જીવનમાં ગમે તેટલી વિપરીત પરિસ્થિતિ આવે છતાં પણ તું ક્યારેય દારૂપાન કરતો નહીં. આ દ્રઢતા કરાવી. મા બાપ આ દ્રઢતા પોતાના સંતાનોમાં કરાવી શકે છે. જાદુગર કેલાલનું નામ સાંભળ્યું છે ને બધાએ? એ કેલાલના મિત્ર છે રાજ કપૂર. રાજ કપૂર તો ઉપડી ગયા, કેલાલ જીવે છે. એ રાજ કપૂરે ત્યાં ચેમ્બુરમાં આરકેશ ફિલ્મ સ્ટુડિયો છે અને ત્યાં પાર્ટી ગોઠવેલી હતી. એમાં કેલાલ પોતે ત્યાં ગયા હતા અને રાજ કપૂરની પાર્ટી હતી. મોટા મોટા ફિલ્મ સ્ટાર આવેલા હોય અને આવા મોટાના લગ્નની અંદર કે પાર્ટીમાં કોણ આવે? જેમ ગઈકાલે મોટા ભાઈના લગ્ન થઈ ગયા દીકરાના, તેના લગ્નની અંદર કોણ હોય? મોટા મોટા માણસો જ આવેલા હોય ને. સામાન્ય નવસારીમાંથી કોઈને કંકોત્રી આવી હતી અભિષેકની, કદાચ ખબર નહીં અહીંયા કોકને આવતી હોય તો, પણ એમાં આપણને થોડા બોલાવે. તે બધા ભેગા થયેલા હોય મોટા મોટા માણસો, એમાં કેલાલ પણ પોતે ગયેલા હતા. અને એ લોકોની પાર્ટીમાં શું હોય? લીંબુનું શરબત હોય, વરિયાળીનું પાણી હોય, એ લોકોની પાર્ટીમાં દારૂ હોય બધા. એટલે દારૂ બધાના પ્યાલા બધાને આપતા હતા, વેઇટર બધાને આપ્યા કરે, બધા પીધા કરે. કેલાલ પાસે લઈ ગયો. કેલાલને કહે, સર પ્લીઝ. કેલાલને ના પાડી દીધી, આઈ કાન્ટ ડ્રિંક ઇટ, હું નહીં પી શકું. બહુ સમજાય, કેલાલ ના પાડે છે. પછી બીજું કંઈક રસના જેવું કે અથવા કંઈક પેલું થમ્સઅપ જેવું હશે, એ ગ્લાસમાં કાઢીને કેલાલ કે હું આટલું પી લઈશ, બીજું નહીં લઉં. એટલે વેઇટરે જઈ અને રાજ કપૂરને વાત કરી. રાજ કપૂરને કહે છે કે બધાએ પીધું
પણ તમારા મિત્ર કેલાલ પીવાની ના પાડે છે. રાજ કપૂર પોતે ત્યાં ગયા. કેલાલને સમજાવે છે કે દોસ્ત બધા પીવે છે, તું ના કેમ પાડે છે? એ કે મારાથી નહીં પીવાય. એ કે હું તને કહું છું, હું તને ગ્લાસ આપું છું, આટલું પી જા. એ કે નહીં પીવાય, હું થમ્સઅપ પી જઈશ, આ તારો દારૂનો ગ્લાસ તો નહીં જ પીવું. પછી રાજ કપૂરે પોતાનું ઇન્સલ્ટ ના થાય, પોતાના મિત્રનું પણ ખોટું ન દેખાય, એના માટે એને એક ચમચી લીધી. ચમચી લઈને દારૂની અંદર બોળી, એ દારૂવાળી ચમચી એ પેલા થમ્સઅપ કે જે કહી હશે એની અંદર બોળી, અને પછી કીધું હવે તું આ પી જા, તો હું એમ માનીશ કે તે મારું વચન રાખ્યું. રાજ કપૂર કે પહેલા તો થમ્સઅપ પીવાનો તો હોય તો થમ્સઅપ પણ નહીં પીવું, કારણ કે દારૂવાળી ચમચી તે આમાં બોળી છે. રાજ કપૂર કે છે તું ન પીવે તો તને પૃથ્વીરાજ કપૂરના સ્વાગત છે, મારા બાપના સ્વાગત છે. એ વખતે કેલાલ પોતે કહે છે કે મારે તારું વચન રાખવું કે મારા બાપુજીનું વચન રાખવું? એ કે તું શું કહેવા માંગે છે? એ કે તું જેમ તારા બાપની આણ તારા બાપના સમ મને ખવડાવે છે, એમ આજથી વર્ષો પહેલા મારા બાપુજીએ મને વચન લેવડાવ્યું છે કે બેટા જિંદગીમાં ગમે તે વિપરીત પરિસ્થિતિ આવે પણ દારૂનું ટીપું પણ મોઢામાં ન મૂકતો. મારે કોનું વચન રાખવું? અને દારૂનું ટીપું પણ મોઢામાં ન મૂક્યું. જો ધન્ય છે આ દ્રઢતાને, કેલાલને તો ધન્ય છે પણ એના મા બાપને ધન્ય છે. બાળપણથી જે દ્રઢતા કરાઈ હોય, મા બાપના સંસ્કાર એ સંતાનની અંદર અચૂક ઉતરી શકે છે. મહાત્મા ગાંધીજીએ ઉલ્લેખ કર્યો છે કે એના માતુશ્રી ચાતુર્માસની અંદર વ્રત કરતા હતા. ગાંધીજીના માતુશ્રી પુતળીબાઈ હતા, એણે નિયમ લીધો હતો કે સૂર્યના દર્શન થાય પછી જ જમવું, પછી જ પાણી પીવું. આ ઉનાળામાં નિયમ નહોતો લીધો. હમ ક્યારે નિયમ લીધો હતો? ચોમાસામાં. અને ચોમાસામાં રિસ્કી છે, ન પણ થાય. અને ઘણીવાર ઉપવાસ થતા ગાંધીજી પોતાના પુસ્તકમાં ઉલ્લેખ કરે છે કે મારી માતા સૂર્ય ન જોઈ શકે નિજળા ઉપવાસ કરતા. ઘણીવાર એવું બનતું કે માતા રસોડામાં રસોઈ કરતા હોય, એક દિવસ થઈ ગયો હોય, બીજા દિવસે સૂર્ય દેખાયો ન હોય, વાદળા આડા આવી ગયા હોય, અને જેવો અમે રમતા હોઈએ સૂર્ય દેખાય એટલે તાત્કાલિક અમે દોડતા દોડતા રસોડામાં જઈએ, મમ્મી મમ્મી સુરત દેખાયો, મમ્મી રસોઈ પડતી મૂકી અને સુરતના દર્શન કરવાવે, અને ત્યાં જ વાદળું આડું આવી જાય, સુરત દેખાતું બંધ થઈ જાય. અમે રડી પડીએ અને મમ્મીને કહે, મમ્મી આવું તપ તમે શા માટે કરો છો? એ વખતે પુતળીબાઈ કહેતા કે બેટા ભગવાનની ઈચ્છા એવું હશે કે મારી પાસે બીજો ઉપવાસ કરાવો છે. ગાંધીજી તઈએ પેદા થાય આવી પુતળીબાઈ હોય તો ગાંધી પાકે, એમને એમ ગાંધી નથી પાકતા. એ આવા મા બાપનું જીવન હોય ત્યારે આવા આદર્શ સંતાન એ તૈયાર થઈ શકતા હોય છે. એટલે કે કહે છે કે બાળપણથી પોતાના સંતાનોની અંદર આવા સંસ્કારનું સિંચન કરવાનું છે.